હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ સોફ્ટ, હેલ્ધી અને ટેસ્ટી એવા દૂધીના ઢોકળા. દૂધીના ઢોકળા ખૂબ જ ઓછા તેલમાં બને છે, જેથી કરીને તમે એને ડાયટમાં પણ ખાઈ શકો છો અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તમે નાસ્તામાં ચા સાથે પણ એને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. હવે એને આપણે છાલ કાઢી અને ગ્રેટરથી ગ્રેટ કરી લેવાની છે. તો આ રીતે આપણે ગ્રેટ કરી લઈશું. તો આ રીતે આખી દૂધી મેં ગ્રેટ કરી લીધી છે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું થોડા સમારેલા ઝીણા ધાણા ભાજી અને થોડી મેથી મેં લીધેલી છે, એને એડ કરી દીધી છે. અને સાથે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. સાથે જ મેં અહીંયા ઘઉંનો જાડો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવામાં યુઝ કરીએ છીએ એ લોટ લીધેલો છે. અહીંયા જાડો લોટ ઘરમાં ન હોય તો ઘઉંનો ઝીણો લોટ અને સાથે થોડો સૂજી એડ કરી દઈશું. અને સાથે જ મેં અહીંયા થોડો ચણાનો લોટ પણ એડ કરી દીધો છે અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, થોડું ધાણા જીરું પાવડર, થોડો હળદર પાવડર એડ કરી દઈશું. હવે 1 ચમચી જેટલું મોણ માટે મેં તેલ એડ કરેલું છે. થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. હવે બધી વસ્તુઓને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા જો લોટ બાંધતી વખતે લોટ વધારે ઢીલો લાગે તો તમે ભાખરીનો લોટ પણ એડ કરી શકો છો, પણ આપણે આની અંદર પાણી કે છાશ કે દહીંનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે લોટ મેં બાંધી લીધો છે. લોટ ઢીલો જ રાખવાનો છે, વધારે કડક નથી રાખવાનો, જેથી ઢોકળા આપણા સોફ્ટ બને. હવે હાથ ઉપર આ રીતે તેલ લગાવી અને આ રીતે વાળી લઈશું મુઠિયા અને આ રીતે કાણાવાળા વાસણની અંદર રાખી દઈશું. આ રીતે બધા લોટમાંથી મુઠિયા બનાવી લેવાના છે. તો આ રીતે બધા મુઠિયા વળાઈ જાય એટલે એને આપણે ઢોકળિયાની અંદર ગોઠવી દઈશું. ઢોકળિયાને મેં પાણી એડ કરી અને પહેલાંથી જ પ્રીહીટ માટે રાખી દીધું હતું. તો આ રીતે ગોઠવી અને ઉપરથી ઢાંકણ લગાવી દઈશું. હવે આને આપણે 20 થી 25 મિનિટ જેવું લો ફ્લેમ ઉપર પાકવા દેવાના છે ઢોકળાને. તો અહીંયા 20 થી 25 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો અહીંયા ઢોકળા આપણા પાકી ગયા છે. હવે આને આપણે નીચે લઈ અને ઠંડા કરી લઈશું પહેલાં. તો અહીંયા મેં ઢોકળા નીચે લઈ અને ઠંડા કરી લીધા છે થોડા. હવે એને આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે વચ્ચેથી એક કટ લગાવી 2 પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. હવે આ રીતે બધા કટ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા 1 થી 1.5 ચમચા જેટલું તેલ રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ એડ કરી દઈશું. હવે રાઈ બધી ફૂટી જાય એટલે આપણે એની અંદર તલ એડ કરી દેવાના છે. તલને પણ આપણે થોડા ફૂટવા દઈશું અને સાથે જ આપણે લીમડો એડ કરી દેવાનો છે મીઠો. હવે આપણે જે ઢોકળા કટ કરીને રાખ્યા હતા એને એડ કરી દઈશું. હવે બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. તો અહીંયા ઢોકળા આપણા તૈયાર છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ખૂબ જ સોફ્ટ બન્યા છે અને ટેસ્ટી પણ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.